ओम नमो भगवते वासुदेवाय। मंगलाचरण। वंदेहम श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवानं च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान सहगण ललिता श्री विशाखान्विता च। नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने। नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पश्चात देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद प्रणम। हरे कृष्ण सर्वेने। આજે આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો 7મો અધ્યાય, જેનું નામ છે જ્ઞાન વિજ્ઞાન યોગ. આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાના વિશેનું જ્ઞાન આપશે. આપણને જણાવશે કે કેવા લોકો ભગવાનના ભક્ત બને છે, કેવા લોકો ભગવાનના ભક્ત નથી બનતા, અને સાથે સાથે આપણને એ પણ જણાવશે કે કેવી રીતે આ ભૌતિક સૃષ્ટિનું સર્જન એમના થકી થયેલું છે, અને ભગવાન શ્રી કૃષ્ણ જ આખી આ સૃષ્ટિના સર્જન કરતા, પાલન કરતા અને પોષણ કરતા છે. તો આમાં જોઈએ આપણે કે 6થા અધ્યાયના 47મા શ્લોકમાં આપણે જોયું કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક સર્વોચ્ચ રસ્તો બતાવે છે કે જે ભક્તિ યોગ છે જે આપણે સર્વોચ્ચ છે અને સર્વોત્તમ છે, અને એવી રીતે મને પ્રાપ્ત કરી શકે છે. એટલે કે સર્વ યોગીઓમાં છે, બધા યોગીઓ 3 પ્રકારના આપણે જાણીએ છીએ. ભક્તિ યોગી હોય, જ્ઞાન યોગી હોય અને કર્મ યોગી હોય. એમાં જે ભક્તિ યોગી હોય છે એ સરસ રીતે ભગવાનને પ્રાપ્ત કરી શકે છે. તો એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ 6થા અધ્યાયમાં 47મા શ્લોકમાં આવી કામ કહે છે કે સર્વ યોગીઓમાં જે યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક મારું પારાયણ કરે છે, ભગવાન શ્રી કૃષ્ણનું ધ્યાન ધરે છે, પોતાના અંતરમાં મારું ચિંતન કરે છે, હંમેશા પોતાના મનમાં ભગવાન શ્રી કૃષ્ણનું નામ લીધે રાખે છે અને મારી દિવ્ય પ્રેમમય સેવા કરે છે, તે યોગમાં મારી સાથે સંકટગ્રાહ રીતે સંકળાયેલો હોય છે અને બધામાં સર્વોચ્ચ છે. આ જ મારો મત છે. હવે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે બતાવે છે કે સંપૂર્ણ રીતે હંમેશા આપણે ભગવાનનું ધ્યાન ધરવાનું, ભગવાનનું મનન કરવાનું, ભગવાનનું ચિંતન કરવાની, ભગવાનની સેવા કરવાની, અને એવી જ રીતે આપણા અંતઃકરણમાં આપણે ભગવાનને આત્મપરાયણ થઈને રહેવાનું. તો આ કોઈ લોકો શું કામે કરે, કેવી રીતે કરે? કારણ કે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને દેખે છે કે ભાઈ હંમેશા મારું ચિંતન કરો, તો સેજે આપણા મનમાં પ્રશ્ન થાય કે શું કામે આપણે ભગવાનનું હંમેશા ચિંતન કરવાનું? તો એના સંદર્ભમાં આપણે જોઈએ કે 6 અધ્યાય સુધીમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને આત્મજ્ઞાન આપ્યું, સ્વધર્મ વિશે સમજાવ્યું. પછી 3જા અને 5મા અધ્યાયમાં આપણને કર્મયોગનું જ્ઞાન આપ્યું. 6થા અધ્યાયમાં અષ્ટાંગ યોગ આપણને સમજાવ્યો. એટલે કે જેટલું જ્ઞાન આપવાનું હતું એ બધું ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન આપી દીધું. અને અંતમાં આવી રીતે કહે છે કે આવી રીતે મને જે સરસ રીતે મને પૂજે, મારી સેવા કરે, મારી ભક્તિ કરે, હંમેશા મારું આત્મપરાયણ કરે, મારું ચિંતન કરે, તો ડેફિનેટલી સૌથી ઊંચામાં ઊંચો છે ભક્ત, અને એ જ રીતે પોતાનો મત છે એવી તેમ જણાવે છે. તો આ રીતે આપણે કોઈને શું કામે કહીએ? ડેફિનેટલી કાં તો એની પાસે એવી કોઈ શક્તિ હોય, કાં તો એની પાસે એવો કોઈ હોદ્દો ધરાવતા હોય, કાં તો એની પાસે એવી કોઈક કહીએ ને કે આપણે નિપુણતા હોય કે જેથી કરીને આપણે એ વ્યક્તિને આપણે આદર્શ બનાવીએ, આપણે આઈડિયલ બનાવીએ. તો હવે જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 7મા અધ્યાયથી લઈને 12મા અધ્યાય સુધી આપણે કહી શકીએ કે જે એકદમ બહુ સરસ મજાનો પાઠ છે. જેમ આપણે માની લે કે આપણે બર્ગર ખાઈએ
તો બર્ગરમાં નીચે બ્રેડનું પડ હોય, ઉપર પણ બ્રેડનું પડ હોય, પણ વચ્ચે જે મિડલ પોર્શન હોય એમાં કેવું સરસ મજાનું બધું, એમાં ચીઝ, બટર, બાકી બધા વેજીટેબલ્સ, પેટીસ, આ તે બધું એમાં હોય. એટલે એકદમ ક્રીમી પાર્ટ જે હોય એ વચ્ચેનો પાર્ટ હોય. તો આવી રીતે ભગવદ્ ગીતાને જો આપણે 18 અધ્યાયને 3 ભાગમાં ડિવાઈડ કરીએ, પહેલાના 6 અધ્યાયમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણે બધું આપણને જ્ઞાન આપ્યું, અને આ વચ્ચેના જે 6 અધ્યાય છે એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સરસ મજાનું ભક્તિ વિશે જ્ઞાન આપશે, કે આપણે એ બધું જાણીને, આપણે એ બધું સમજીને, આપણે એ બધું આપણી બુદ્ધિમાં ઉતારીને આપણને સંપૂર્ણ રીતે વિશ્વાસ બેસી જશે કે ના, ભગવાન શ્રી કૃષ્ણ જ એકદમ સર્વોચ્ચ છે, એમના થકી જ આ બધું છે, અને આપણે એના શરણે જવું જોઈએ, એમનો જ આશ્રય લેવો જોઈએ, અને એમની જ આપણે ભક્તિ કરવી જોઈએ. એટલે આ 7 થી લઈને 12મો અધ્યાય જે છે આપણે કહી શકીએ કે એકદમ સરસ મજાનું ક્રીમી પાર્ટ છે એકદમ, અને આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સરસ રીતે આપણને ભક્તિનું નિરૂપણ આપણી અંદર કરે છે, સંચાર કરે છે આપણને. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ આ બધા અધ્યાયમાં આપણને સમજાવશે, સરસ રીતે આપણે કહી શકીએ કે એના કારણો બી સમજાવશે કે શું કામ પોતે સર્વોચ્ચ છે, સર્વોપરી છે આપણે. પછી ભક્તિ શું કામે કરવી જોઈએ એ આપણને સમજાવશે. ભક્તિ ન કરીએ તો આપણું શું પરિણામ આવે છે એ આપણને સમજાવશે. કેવા પ્રકારના લોકોને આ ભક્તિ પ્રાપ્ત થાય છે એ આપણને સમજાવશે. કેવા લોકોને આ પ્રકારની ભક્તિ કદી પ્રાપ્ત થતી નથી અને હંમેશા નીચલી યોનિમાં જન્મ લે છે, એ બધું પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ બધામાં સમજાવશે, કે જેથી કરીને આપણે સંપૂર્ણ રીતે ભગવાનની સર્વોચ્ચ એકદમ શુદ્ધ ભક્તિમાં આપણે પ્રવૃત્ત થઈ શકીએ. તો એ રીતે હવે આપણે આગળ વધીએ. સૌ પ્રથમ ભગવાન શ્રી કૃષ્ણ આ પહેલા શ્લોકમાં કહે છે 7મા અધ્યાયના, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પૃથા પુત્ર, હવે સાંભળ કે તું કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી અને મનને મારામાં અનુરક્ત કરીને યોગાભ્યાસ કરતો રહી મને સંપૂર્ણપણે સંદેહ રહિત થઈ જાણી શકીશ. એટલે કે ડેફિનેટલી જેમ ભગવાન શ્રી કૃષ્ણે 6 અધ્યાયમાં 47મા શ્લોકમાં કીધું, હંમેશા મારું ચિંતન કર, હંમેશા મારું પારાયણ કર. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તો એ કેવી રીતે કરવું એ પછી હવે અહીંયાથી આપણને શરૂઆત કરે છે અને સમજાવે છે કે કેવી રીતે તું તારા મનને મારામાં અનુરક્ત કરીને યોગાભ્યાસ કરતો રહીશ અને સંપૂર્ણ રીતે સંદેહ રહી થઈને મને જાણી શકીશ. ડેફિનેટલી આપણે કોઈને એવી રીતે સરસ રીતે પૂજીએ, એમની ભક્તિ કરીએ, તેમના વિશે પણ આપણને જાણવાની ઈચ્છા થાય ને. તો હવે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું આપણને બધું જ્ઞાન આપે છે કે પોતે કોણ છે, કેવી રીતે સર્વોપરી વ્યક્તિ છે, કેવી રીતે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, કેવી રીતે સૃષ્ટિનું સર્જન કરેલું છે, કેવી રીતે સૃષ્ટિના ધારણ કરતા, પોષણ કરતા, પાલન કરતા છે, કેવી રીતે એમની શરણાગતિ લેવાય, કેવી રીતે એમની ભક્તિ કરાય. આ બધું જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ પોતાના વિશે આપણને બતાવશે. જેમ આપણે સ્ટાર્ટિંગમાં પહેલા અધ્યાયમાં જાણ્યું હતું ને, કે આમાં આપણે ભગવાન, પછી આપણે જાણશું જીવ, પ્રકૃતિ, કાળ અને કર્મ. તો આમાં આપણે ભગવાન વિશેનું આપણને સંપૂર્ણ બધું જ્ઞાન આ અલગ અલગ 7 થી લઈને 12મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવશે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આગળ બીજા શ્લોકમાં કહે છે, હવે હું તને પૂર્ણ રૂપે ઇન્દ્રિય ગમ્ય તથા દિવ્ય એમ બંને જ્ઞાન વિશે કહીશ. એટલે કે ડેફિનેટલી જે ભગવાન જ્ઞાન અત્યારે પ્રદાન કરવા જઈ રહ્યા છે એ આપણને ઇન્દ્રિયોને પણ ગમશે, અને સાથે સાથે ડેફિનેટલી દિવ્ય જ્ઞાન છે જ, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી નીકળેલું છે, અને એ બંને વિશે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે. પછી કે છે, આ જાણ્યા પછી તારે જાણવા યોગ્ય કશું જ બાકી રહેશે નહીં. એટલે કે આ જે જ્ઞાન આપણને ભગવાન શ્રી કૃષ્ણ અત્યારે જે દેવા પ્રદાન કરવા જઈ રહ્યા છે, એ જ્ઞાન જો આપણે મેળવી લઈએ, એને જ્ઞાનને સરસ રીતે આપણે સમજી લઈએ, આપણી અંદર ઉતારી લઈએ, બુદ્ધિમાં આપણે ઉતારીને એને આચરણ કરવાનું શરૂ કરી દઈએ, તો પછી આ ભૌતિક દુનિયામાં આપણને બીજું કાંઈ જાણવાની આપણને જરૂરત રહેશે નહીં. એ પ્રમાણે આપણને એ જ્ઞાનની જે છે વિશેષતા અથવા લાક્ષણિકતા છે એ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. હજી એની વિશેષતા અને લાક્ષણિકતા સમજાવતા ભગવાન શ્રી કૃષ્ણ 3જા શ્લોકમાં કહે છે, હજારો મનુષ્યમાંથી કોઈ એક સિદ્ધિ પામવા પ્રયત્ન કરે છે, અને આ પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરનારામાંથી ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે. એટલે કે હવે અહીંયા જોયું આપણે કે પહેલા, બીજા અને ત્રીજા 3 શ્લોકમાં જે ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન પ્રદાન કરવા જઈ રહ્યા છે એની પહેલા ભૂમિકા બાંધે છે. પહેલા શ્લોકમાં કહે છે કે ધ્યાનથી સાંભળ, અને હવે તું મારા કેવી રીતે મારામાં તું અનુરક્ત અથવા તારા મનને મારામાં લગાવી શકીશ એ વિશે હું તને જણાવીશ, કે જેથી કરીને તું મારા વિશે જાણી શકીશ. બીજા શ્લોકમાં કહે છે કે પછી આ જાણી લઈશ તો તારે બીજું કઈ જાણવાની જરૂર બી નહીં રહે. અને હજી ત્રીજા શ્લોકમાં તો એકદમ આપણે કહીએ ને કે ટોપમોસ્ટ કહે છે કે ભાગ્યે જ કોઈ જે છે આ જ્ઞાન મેળવવાની કોશિશ કરે છે, અને એમાંથી જ કોક એવો વિરલો હોય છે જે સંપૂર્ણ રીતે આ જાણીને મને જાણી શકે છે અને મારા સુધી પહોંચી શકે છે એવી રીતે. તો આ રીતે આપણે જોયું કે આ જે ભગવાન શ્રી કૃષ્ણ જે જ્ઞાન પ્રદાન કરવા જઈ રહ્યા છે એની બધી જે લાક્ષણિકતાઓ અને વિશેષતાઓ અહીંયા વર્ણવી, તો આપણને પણ શું છે એમાં ઇન્ટરેસ્ટ લાગે. હવે અરે
આટલું સરસ જ્ઞાન છે કે એ જ્ઞાન હું જાણી લઉં તો મારે બીજું કઈ જાણવાની જરૂર નહીં પડે. અને એમાં આટલો ઓછો સક્સેસ રેટ છે આપણે કે ભાગ્યે જ કોઈ એ જ્ઞાનમાં પ્રવૃત્ત થઈને પોતે આગળ વધી શકે છે અને સર્વોચ્ચ સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે. ચાલ ને હું પણ ટ્રાય કરું, ટ્રાય કરવામાં શું વાંધો છે. તો આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ ભૂમિકા બાંધીને પછી હવે આ જ્ઞાન દેવાનું શરૂઆત કરે છે. આ પણ એક બહુ સરસ લાક્ષણિકતા છે સાચા ગુરુની, આપણે સરસ મજાના ગુરુની, કે એની સામે જે શિષ્ય હોય એ શિષ્યને એ જે જ્ઞાન પ્રદાન કરી રહ્યા છે એમાં એને ઇન્ટરેસ્ટ જગાડવો, એની ક્યુરિયોસિટી એમાં વધારવી, એને એમાં વધારે ને વધારે ઊંડાણમાં એને પ્રવૃત્ત થતા આપણે શીખવાડવો. તો જ કરીને આપણે કહીએ ને કે આપણે જે જ્ઞાન આપીએ છીએ એમાં એને સારી રીતે એને સમજાય બી અને એવી રીતે એમાં ઊંડો બી ઉતરી શકે અને એ જ્ઞાન મેળવવા માટે પોતે ઉત્સુકતા બી કેળવી શકે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધું સમજાવીને હવે જ્ઞાન દેવાનું શરૂઆત કરે છે. તો ચોથા શ્લોકમાં પેલા કહે છે કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, જે 5 ચીજને આપણે જોઈ શકીએ છીએ. અને પછી 3 ચીજ એટલે કે મન, બુદ્ધિ, અહંકાર, જે 3 ચીજને આપણે જોઈ શકતા નથી એટલે કે અવ્યક્ત રૂપમાં છે. એ 8 મારી વિભિન્ન ભૌતિક શક્તિઓ છે. એટલે કે અહીંયાથી ભગવાન શ્રી કૃષ્ણ હવે પોતાના વિશેનું જ્ઞાન દેવાનું શરૂ કરી દીધું. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની અલગ અલગ ટાઈપની શક્તિઓ છે, એમાંથી એક શક્તિનું પોતે અહીંયા નિરૂપણ કરે છે. પહેલી કે છે કે આ મારી ભૌતિક શક્તિ, અને એ ભૌતિક શક્તિઓ દ્વારા શું ચીજ બનેલું છે તો કે આપણે જાણીએ છીએ જે પંચ મહાભૂતો અથવા જે 5 તત્વ કહીએ છીએ આપણે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ, જે આપણે જોઈ શકીએ છીએ. હવે આમાં જોઈએ આપણે તો આપણે જેમ એક એક ચીજ પ્રમાણે આપણે આગળ વધીએ ને તો આપણી જે ઇન્દ્રિયો જે છે ને અથવા ઇન્દ્રિયોના જે વિષયો છે ને એ આની સાથે આપણા જોડાયેલા છે, સંકળાયેલા છે. જેમ કે પૃથ્વીમાં આપણે કહી શકીએ કે આપણે 5 આપણા ઇન્દ્રિયના વિષયો આમાં જોડાયેલા છે. આપણે પૃથ્વીને આપણે જોઈ શકીએ છીએ, પૃથ્વીને આપણે અડી શકીએ છીએ, સ્પર્શ કરી શકીએ છીએ, પૃથ્વીને આપણે સુગંધ કરી શકીએ છીએ, એમાંથી પણ એક માટીની એક સુગંધ હોય છે. આપણે પૃથ્વી ઉપર આપણે ટક ટક નહીં કરીએ તો આપણને એનો અવાજ બી સંભળાય છે, અને આપણે પૃથ્વીને ચાખી પણ શકીએ છીએ. ઘણીવાર આપણે માટીને પણ આપણે ક્યારેક પ્રસાદ તરીકે કે એવી રીતે કે આપણે ગ્રહણ કરતા હોઈએ છીએ. એટલે કે આ બધી રીતે પૃથ્વીની સાથે આપણી 5 ઇન્દ્રિય જોડાયેલી છે. હવે જેમ જેમ આપણે આગળ વધીએ ને એમાં એક એક ઇન્દ્રિય અથવા ઇન્દ્રિયોના વિષયો છે ને આપણા કપાતા જાય છે. જેમ કે જળ લઈએ તો જળની સાથે આપણી 4 જ ઇન્દ્રિયો હોય છે. જળને આપણે જોઈ શકીએ છીએ, જળને આપણે અડી શકીએ છીએ, જળનો આપણે અવાજ બી સાંભળી શકીએ છીએ. જે પાણીનો બહુ જોરદાર ધોધ ચાલતો હોય તો કેવો સરસ મજાનો એનો અવાજ આવે છે આપણને, કે ને કે પાણીનો કેટલો જોરદાર ધોધ ને બધું છે આપણે. એટલે કે એ રીતે આપણે જોઈ શકીએ છીએ, આપણે સાંભળી શકીએ છીએ, સ્પર્શ કરી શકીએ છીએ અને આપણે ચાખી શકીએ છીએ પાણીને. પણ એ જે ઇન્દ્રિય કપાઈ જાય છે એમાં શું છે, કલર. એટલે કે જે પાણીનો જે કલર છે એ આપણે નથી હોતો, કલરલેસ હોય છે પાણી આપણે. એટલે કે એ રીતે થયું. પછી આપણે અગ્નિ જોઈએ તો અગ્નિમાં પણ આપણને 3 ઇન્દ્રિયની આપણે અનુભૂતિ કરી શકીએ. અગ્નિને આપણે જોઈ શકીએ છીએ, અગ્નિનો આપણે કોઈ અવાજ હોતો નથી આપણે, એટલે કે આપણી કાનની ઇન્દ્રિય એમાંથી કપાઈ જાય છે. પછી ડેફિનેટલી અગ્નિની સુગંધ હોય છે, કારણ કે ક્યારેક ક્યારેક હંમેશા બળવાની વાસ આવે, આપણે કહીએ કે જો કે આગ લાગેલી લાગે છે, પણ અગ્નિને આપણે ચાખી શકતા નથી આપણે. અને ડેફિનેટલી આપણે અગ્નિને સ્પર્શ કરી શકીએ છીએ આપણે. એટલે કે 3 ઇન્દ્રિયો આપણે એમાં કનેક્ટ થઈ આપણે. પછી આપણે વાયુમાં ફક્ત આપણી 2 જ ઇન્દ્રિય કનેક્ટ થાય છે આપણે. કઈ તો કે આપણે વાયુ આપણને સ્પર્શી શકે છે, આપણે અનુભવ કરી શકીએ છીએ ઠંડો પવન વાય છે, ગરમ પવન વાય છે જ્યારે આપણી ચામડીને સ્પર્શ કરે છે ત્યારે. અને વાયુને આપણે સાંભળી શકીએ છીએ, કારણ કે જોરદાર પવન ને બધું ચાલતો હોય ત્યારે આપણે કહીએ ને કેવા પવનના સુસવાટા ચાલે છે. એટલે કે પવનને આપણે સાંભળી શકીએ છીએ, પણ પવનને આપણે જોઈ શકતા નથી, પવનને આપણે સૂંઘી શકતા નથી, અને એવી રીતે પવનને આપણે ચાખી બી શકતા નથી અથવા વાયુને. અને પછી આકાશની સાથે આપણે ખાલી ફક્ત એક જ ઇન્દ્રિય જોડાયેલી છે, એટલે કે શબ્દ. એટલે કે આકાશ છે એટલે કે શબ્દ એમાંથી પાસ થાય છે, ધ્વનિ પાસ થાય છે. તમે કહેશો કે આપણે આકાશને તો જોઈ શકીએ છીએ, પણ કોઈ પણ ચીજને આપણે સંપૂર્ણ રીતે અને સારી રીતે ક્યારે જોઈ શકેલી કહેવાય, જ્યારે આપણે કહી શકીએ કે એ ચીજ કયા શેપની છે, ગોળ છે, લંબગોળ છે, ચોરસ છે, લંબચોરસ છે, અથવા તો કેવા ટાઈપનો એનો આકાર છે. ત્યારે આપણે આકાશ જે છે આપણે કહી શકીએ બધી જગ્યાએ આપણે છવાયેલું છે, એનો કોઈ પર્ટિક્યુલરલી શેપ આપણે ડિટરમાઇન ન કરી શકીએ, અને સાથે સાથે આપણે એનો એરિયા બી મેઝર ન કરી શકીએ કે ભાઈ આ ટાઈપનું છે. એટલે કે સંપૂર્ણ રીતે આપણે આકાશને જોઈ શકતા નથી આપણે. ખાલી આપણે લિમિટેડ આપણી ઇન્દ્રિયો જે છે આપણી અપૂર્ણ છે, અપૂર્ણ અને ઇન્દ્રિયોના હિસાબે આપણે અપૂર્ણ રીતે એક અમુક માત્રામાં જ આપણે આકાશને જોઈ શકીએ છીએ. પછી આપણે જોઈએ છીએ કે મન, બુદ્ધિ અને અહંકાર,
એટલે કે મન આપણે જાણીએ છીએ, આપણે ચિત્તની સાથે આપણે મન જોડાયેલું હોય છે આપણે, અને બુદ્ધિ જે આપણા બ્રેઇનની અંદર હોય છે. બ્રેઇનને આપણે ફિઝિકલ એક્ઝિસ્ટન્સ હોય છે, પણ એની અંદર જે વિઝડમ એટલે કે જે બુદ્ધિ હોય એનું કોઈ ફિઝિકલ એક્ઝિસ્ટન્સ હોતું નથી. બ્રેઇનને ગમે તેટલું આપણે કાપીને રાખીએ તો પણ એમાંથી આપણને બુદ્ધિ આપણે બહાર ન કાઢી શકીએ, એટલે કે અવ્યક્ત રૂપમાં છે એમાં પણ એ અવ્યક્ત રૂપમાં છે, આપણને દેખાતી નથી. અને ડેફિનેટલી અહંકાર એટલે કે ઈગો, એ પણ આપણે અવ્યક્ત રૂપમાં છે આપણે. એટલે કે આ 3 અવ્યક્ત ચીજ છે અને 5 જે છે આપણે વ્યક્ત ચીજ છે, એટલે કે જેનું ફિઝિકલ એક્ઝિસ્ટન્સ છે અને આપણે એને જોઈ શકીએ છીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે 8 જે છે એ મારી વિભિન્ન ભૌતિક શક્તિઓ છે. એટલે કે અહીંયા આ જ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને એની 3 શક્તિનું વર્ણન કરશે. એમાંથી આ પહેલી શક્તિ જે છે ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણવે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આવા શ્લોકમાં આપણને 5મા શ્લોકમાં એમની પોતાની જે બીજી શક્તિ છે એના વિશે આપણને સમજાવે છે. વળી હે મહાબાહુ અર્જુન, આ નિકુષ્ટ શક્તિ ઉપરાંત, આ નિકુષ્ટ એટલે કઈ, જે આપણને આગલા શ્લોકમાં આપણે જે 8 ભગવાનની ભક્તિ ભૌતિક શક્તિઓ જોઈ એની ઉપર એટલે કે એની ઉપરાંત એની પરે મારી એક અન્ય ચડિયાતી પરાશક્તિ છે. એટલે કે આની જે પહેલા વર્ણવી કઈ છે તો કે અપરાશક્તિ, અને આ જે છે શક્તિ જે વર્ણવે છે ભગવાન શ્રી કૃષ્ણ એને પરાશક્તિ તરીકે છે. અને શું છે કે જે જીવોની બનેલી છે. જીવોની બનેલી એટલે કે શું? આત્મા બનેલી છે. આપણા શરીરના અંદર જે આત્મા જે છે, કોન્શિયસનેસ છે અથવા જે ચેતના જે છે એ ભગવાન શ્રી કૃષ્ણની પરાશક્તિ છે, અને એ પણ એમના થકી જ આવેલી છે. અને પછી આગળ સમજાવે છે, અને જે ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કર્યા કરે છે. એટલે કે જેવી રીતે આપણા જે બધા 84 લાખ ટાઈપના જે બધા જીવો હોય છે, અલગ અલગ પ્રાણીઓ હોય, પક્ષીઓ હોય, જળચર પ્રાણીઓ હોય, આપણું મનુષ્ય દેહ હોય, એ બધામાં આત્માનું નિરૂપણ થાય છે. તો આત્મા એમાં હોય છે, ત્યાર પછી આપણે ચેતન બને છે, એટલે કે લિવિંગ બને છે. ત્યાં સુધી આપણે નોન લિવિંગ ટાઈપનું હોય છે. અને ચેતન એટલે કે આત્માનું જે નિરૂપણ થાય છે ત્યારે જે આપણે જીવંત બને છે. અને જીવંત થઈને પછી કોના સંસર્ગમાં આવે છે તો કે આ ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવે છે. ભૌતિક પ્રકૃતિ એટલે કે શું? આપણે જે ત્રિગુણી માયા જે છે આપણે, જે આપણે ડેફિનેટલી 14મા અધ્યાયમાં ડિટેલમાં જાણશું. અને એના સંઘર્ષમાં આવીને અને તેના સંસાધનોનો ઉપભોગ કરે છે. એટલે કે આ ભૌતિક પ્રકૃતિમાં જે કાંઈ પણ બધી જે વ્યક્ત રૂપમાં પણ ચીજ છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ અને બાકી બધી પણ જે કાંઈ ચીજો બધી જે સર્જાયેલી ચીજો છે, જે આપણે કહી શકીએ કે ભાઈ આપણે એનું સર્જન કર્યું છે. પણ આ જ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે બધી ચેતન, અચેતન અથવા જળ અથવા બધી જે છે વસ્તુઓનું સર્જન મારા થકી થયેલું છે. એટલે એ બધી ચીજ વસ્તુઓનો આપણે ભોગવીએ છીએ અથવા એનો ઉપભોગ કરીએ છીએ. આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. એટલે કે અત્યાર સુધી ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાની 2 શક્તિ વિશે જણાવ્યું. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 6ઠા શ્લોકમાં કહે છે કે સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ, એટલે કે જેટલા બી ટાઈપના જીવો જે છે એ બધાનું ઉદ્ભવ સ્થાન આ બંને શક્તિઓમાં રહેલું છે. કઈ 2 શક્તિ? તો કે પરાશક્તિ અને અપરાશક્તિ. અને આપણે ઇંગ્લિશમાં બી એ રીતે લઈ શકીએ કે ભાઈ આપણે એક્સટર્નલ પોટેન્સી, માર્જિનલ પોટેન્સી અને ઇન્ટરનલ પોટેન્સી, એવી રીતે બાહ્યિક શક્તિ, આંતરિક શક્તિ અને મધ્યસ્થ શક્તિ. તો સૌથી પ્રથમ પહેલા આપણને બાહ્ય શક્તિ વિશે ભગવાન શ્રી કૃષ્ણ જણાવ્યું, એટલે કે એક્સટર્નલ પોટેન્સી, અને એનાથી ઉપર જે ચડિયાતી શક્તિ છે, જે પરાશક્તિ છે એ વિશે જણાવ્યું, અથવા તો માર્જિનલ પોટેન્સી વિશે જણાવ્યું. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બધા જીવો જે બનેલા છે આ 2 શક્તિમાં આવી ગયા છે, આ 2 શક્તિમાં રહેલા છે. અને આ જગતમાં જે કાંઈ આધ્યાત્મિક તથા ભૌતિક છે તે સર્વની ઉત્પત્તિ તથા વિનાશ રૂપ બને જાણ. એટલે કે એકદમ સ્પષ્ટીકરણ કરે છે ભગવાન શ્રી કૃષ્ણ કે આ જગતમાં એટલે કે આ વિશ્વમાં, આ બ્રહ્માંડમાં જે કાંઈ પણ આપણને ભૌતિક દેખાય છે, એટલે કે મટીરિયલ વસ્તુ, ચીજ વસ્તુઓ દેખાય છે, અથવા તો જે કાંઈ પણ આધ્યાત્મિક છે, એ બધી ચીજનું ઉત્પત્તિનું કારણ ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે. અને ડેફિનેટલી પોતે જ એનું વિનાશનું પણ કારણ છે. અને એ બધું એમનામાંથી જ બધું ઉદ્ભવેલું છે, એવી રીતે આપણને અહીંયા સમજાય છે. એટલે કે અત્યાર સુધી ભગવાન શ્રી કૃષ્ણ આપણને ક્લિયર કર્યું કે આ ભૌતિક પ્રકૃતિ જે છે એમના સર્જન કરતા એ પોતે છે. અને જે બધા જીવો જે છે એમના પણ સર્જન કરતા એટલે કે એમને સજીવ બનાવનાર પણ એ પોતે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે, તો 7મા શ્લોકમાં પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે આ બધી ચીજો પોતે મેનેજ કેવી રીતે કરે છે. જેમ આપણા ઘરમાં ઘણી બધી ચીજો પડેલી હોય, આપણે 100, 200, 500, 1000 ચીજો પડેલી હોય, આપણે કેવું બધું અલગ અલગ રીતે રાખીએ.
કિચનની વસ્તુ કિચનમાં, ડ્રોઈંગ રૂમની વસ્તુ ડ્રોઈંગ રૂમમાં, બેડરૂમની વસ્તુ બેડરૂમમાં, આલમીરા અથવા વોર્ડરૂમની વસ્તુ વોર્ડરૂમમાં. એમાં પણ અલગ અલગ ખાના હોય. એકમાં આપણે અલગ કપડાં રાખીએ, કોકમાં કોઈ બીજા કપડાં રાખીએ, કોકમાં કોઈ ઉપરમાં આપણે સેફ બોક્સ જેવું હોય, કિંમતી ચીજોને બધું રાખીએ. એટલે તો બધું કેવી રીતે સજાવેલું હોય. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણે પણ આ બધી ચીજોને સરસ રીતે સજાવેલી છે. એમ નહીં કે ખાલી બધાનું સર્જન કરીને બધું જેમ તેમ રાખી દીધું છે, એમ નહીં. તો 7મા શ્લોકમાં આપણને સમજાવે છે કે હે ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ સત્ય નથી. એટલે કે સર્વોપરી ભગવાન શ્રી કૃષ્ણ છે, એમનાથી ઉપર બીજું કાંઈ ચીજ નથી. જેવી રીતે મોતી દોરામાં ગૂંથાયેલા રહે છે, તેવી રીતે આ સર્વ કંઈ મારા આધારે રહેલું છે. એટલે ડેફિનેટલી આ બધા ચીજનો એક આધાર છે. આ બધું ચીજ કઈ એમને એમ નથી. ઇવન આપણે જોઈએ છીએ કે અવકાશમાં જે આ બધા ગ્રહો પણ જે બધા પોતપોતાની ભ્રમણ કક્ષામાં ઘૂમી રહ્યા છે, એનો પણ આધાર જે કોણ છે, તો કે ભગવાન શ્રી કૃષ્ણ છે. તો એ કેવી રીતે સમજાવે છે? એક આ મોતીની માળાનું એક્ઝામ્પલ આપીને આપણને સમજાવે છે. જેમ આપણે જોઈએ કે મોતીની માળા હોય, એમાં એક એક મોતીમાં આપણે 2 જગ્યાએ કાણા જેવું હોય, અને 2 જગ્યાએ કાણામાંથી એક સરસ મજાનો આપણે દોરો પાસ થાય. એટલે કે ધાગો પાસ થાય, દોરો પાસ થાય, એમાં બધા મોતી પરોવાઈ જાય અને સરસ રીતે પોતે ગાંઠ મારીને પછી પોતે એ ધારાના આધારે અથવા તો એ ધાગાના આધારે બધા મોતી ટકેલા હોય. તો એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ ભૌતિક દુનિયામાં અથવા જે કાંઈ પણ ચીજ વસ્તુઓ જે પોતે સર્જિત કરેલી છે, અને જેટલા બી ટાઈપના જીવો જે છે, એ જેમ આપણે એક મોતીના ધાગામાં બધા મોતી પરોવાયેલા હોય, એવી રીતે બધા ભગવાન શ્રી કૃષ્ણના આધારે રહેલા છે. આપણે એના ઉપર એના આશ્રય ટકેલા છીએ. આપણો કે આશ્રય અથવા જે મેઇન આપણે ધારણ કરતા છે, એ ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે. આપણો એકમાત્ર સહારો જે છે, એ પોતે છે. આવી રીતે આપણને ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે, અને બધી ચીજોને સરસ રીતે પોતે આવી રીતે રાખીને મેનેજ કરે છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે આપણે એમની અનુભૂતિ કેવી રીતે કરી શકીએ. તો 8મા શ્લોકમાં આપણને કહે છે કે હે કુંતી પુત્ર અર્જુન, હું પાણીમાં સ્વાદ છું. આપણે જોઈએ છીએ કે ભાઈ આપણે પાણી જે પીએ છીએ, આપણે જે ગામમાં પાણી પીતા હોઈએ અને ફરીથી પાછા કંઈક કારણસર આપણે કામથી બીજા ગામમાં જઈએ અને ત્યાં બી આપણે પાણી પીએ, તો ઘણીવાર આપણે નથી કહેતા અહીંયાનું પાણી થોડું વધારે મીઠું લાગે છે ને, અથવા તો અહીંયાનું પાણી થોડું પચાવવા ભારી લાગે છે, અહીંયાના પાણીનો સ્વાદ થોડો અલગ પ્રકારનો છે. આપણે કહીએ છીએ કે નહીં? બધી જગ્યાએ પાણી આપણે પીએ છીએ, તો પાણીમાં પણ આપણને જે સ્વાદ જે છે, એ ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ કહે છે, હું પોતે છું. નહીં તો આપણે જોઈએ કે ભાઈ પાણીમાં સ્વાદ નાખવા કોણ ગયું હોય? બોલો, કોઈ ના ગયું આપણે પાણીમાં સ્વાદ નાખવા. ઇવન આપણે ચાલો હજી બીજો એક્ઝામ્પલ લઈએ, જેમ કે દરિયાનું પાણી ખારું હોય, તો એ દરિયાના પાણીમાં મીઠું નાખવા કોણ ગયું? નિમક નાખવા કોણ ગયું? બધું કુદરતી જ થયું ને. તો એ કોના થકી થયું? કોણે કર્યું? ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ કહે છે કે હું પાણીનો સ્વાદ છું. આપણે સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ છું. એટલે કે સૂર્ય થકીમાંથી જે આપણને પ્રકાશ મળે છે, જે તેજ મળે છે, જે આપણે ઉષ્ણતા મળે છે, અને ચંદ્ર થકી આપણને જે રાત્રિ મળે છે, જે છાંયો મળે છે, જે ઠંડક મળે છે, એ પણ ક્યાંથી આવે છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણથી જ આવે છે. આપણે વૈદિક મંત્રોમાં ઓમકાર છે, એટલે કે બધા આપણા વેદ અને શાસ્ત્રો જે છે, બધા ઓમથી આપણે શરૂ થાય છે, બધા મંત્રોની આપણે અને બધા શ્લોકોની આપણે. તો એ ઓમકાર પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે, એવી રીતે આપણને સમજાવે છે. હું આકાશમાં શબ્દ છું, એટલે કે ડેફિનેટલી ધ્વનિ જે પાસ થાય છે, એમના થકી જ આપણને પાસ થાય છે. અને તથા મનુષ્યમાં સામર્થ્ય છું, એટલે કે આપણા મનુષ્ય પાસે આપણે જે કાંઈ પણ સામર્થ્ય હોય, થોડું ઘણું અલ્પ માત્રામાં, બધું સંપૂર્ણ રીતે તો ભગવાન શ્રી કૃષ્ણ ફક્ત એમની જ પાસે છે. પણ આપણી પાસે પણ માની લો થોડી ઘણી સુંદરતા હોય, કે થોડો ઘણો પૈસો હોય, થોડી ઘણી કીર્તિ હોય, થોડી ઘણી નામના મેળવેલી હોય, થોડું ઘણું આપણે દાન પુણ્ય કરતા હોય, તો આ પણ બધી જે આપણી અંદરમાં જે સામર્થ્ય આવેલું છે, આપણી જે કહીએ ને આપણી શક્તિઓ જે છે, એ પણ કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ થકી જ છે. એમને જ આપણને આ બધું આપેલું છે. એમના વગર આ બધું કાંઈ ચીજ પોસિબલ નથી. એટલે આપણને સમજાવે છે કે મનુષ્યમાં સામર્થ્ય પણ હું છું. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણને 12મા અને 13મા શ્લોકમાં 12મા શ્લોકમાં કહે છે કે તું જાણી લે કે સર્વભાવ, એટલે કે બધા જે આપણા અંદર ભાવો આવે છે, કેવા પ્રકારના ભાવો હોય છે? સતોગુણી ભાવ હોય, રજોગુણી ભાવ હોય, અથવા તમોગુણી ભાવ હોય. એ પ્રકારના 3 પ્રકારના ભાવ હોય છે. પછી તે સત્વગુણી હોય, રજોગુણી હોય કે તમોગુણી હોય, તે બધા જ મારી શક્તિ દ્વારા પ્રગટ થયેલા છે. એટલે આજે ત્રિગુણી માયા જે છે, જે ત્રિગુણી માયા આપણે ત્રિગુણી એટલે કે 3 ગુણ જેમાં અવ્યક્ત રૂપમાં રહેલા જે છે, અને એ 3 ગુણો જે છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, એ પણ એમના થકી જ આવેલા છે, અને એ જ એમના નિયંત્રક છે. આપણે એ રીતે હું સર્વકાય છું, પરંતુ સ્વતંત્ર છું.
હું ભૌતિક પ્રકૃતિના ગુણોને આધીન નથી, બલકે તેઓ મારે આધીન છે. એટલે આ જે ત્રિગુણી માયા જે છે એ ભગવાન શ્રી કૃષ્ણના હેઠળ છે, એમના નિયંત્રણ હેઠળ છે, એમના કાબુ હેઠળ છે. પણ ભગવાન શ્રી કૃષ્ણ એમનાથી પરે છે અને ઉપર છે, અને એ ક્યારેય આ ત્રિગુણી માયાના હેઠળ આવતા નથી. પછી 13મા શ્લોકમાં આપણને કહે છે, 3 ગુણો સત્વ રસ તથા તમ દ્વારા મોહ પામેલું આ સમગ્ર જગત ગુણાતીત અથવા અવિનાશી એવા મને જાણતું નથી. એટલે કે આ બધું ભગવાન શ્રી કૃષ્ણ પોતાની સર્વોપરિતા આપણને સમજાવીને પછી આપણે એને સમજી શકતા નથી, જાણી શકતા નથી. એટલે સ્ટાર્ટિંગમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કીધું, હજારોમાંથી કોઈ એક એવો ભાગ્ય હોય છે જે પ્રયત્ન કરે છે, અને એવા જે પ્રયત્ન કરે છે એમાંથી પણ કોક એવો વિરલ હોય છે કે જે સંપૂર્ણ રીતે સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે. એની પાછળનું કારણ શું છે તે પણ આપણને અહીંયા 13મા શ્લોકમાં સમજાવે છે કે આ 3 ગુણો દ્વારા મોહ પામેલું સમગ્ર જગત. એટલે આપણે બધા છે ને મોહિત થઈ જઈએ છીએ, અને આ મોહ માયાના આકર્ષણમાં આપણે પ્રવૃત્ત થઈ જઈએ છીએ કે જેથી કરીને જે આ 3 ગુણોથી જે ઉપર છે એટલે એને કહેવાય ગુણાતીત, ગુણોથી પણ અધિક. અને એ એવા કોણ જે પરમ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે અને જે અવિનાશી છે એને આપણે જાણી શકતા નથી. અને ન જાણવાના કારણે આપણે એના વિશે જ્ઞાન પ્રાપ્ત કરી શકતા નથી. જ્ઞાન પ્રાપ્ત કરવા ન ભાવ કરવાના કારણે આપણે એની તરફ પહોંચી બી શકતા નથી, અથવા કેવી રીતે પહોંચવું જોઈએ એનો માર્ગ બી આપણે જાણી શકતા નથી. પણ હવે આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ પણ સરસ રીતે સમજાવશે કે કેવા લોકો મારી ભક્તિ કરે છે અને કેવા લોકો નથી કરતા. તો હવે પછી આપણને ભગવાન શ્રી કૃષ્ણ પેલા અહીંયા 14મા શ્લોકમાં આપણને બતાવે છે આ જે ત્રિગુણી માયા જે છે, જેનાથી આપણે બધા મોહિત થયેલા છીએ, એને પાર કરવી હોય, એને ઓળંગવી હોય, અને એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ વિશે સમજણ મેળવવી હોય, જ્ઞાન મેળવવું હોય, અને એમને પ્રાપ્ત કરવા માટે આપણે પ્રયાસો કરવા હોય તો આપણે શું કરવું જોઈએ. તો આપણને 14મા શ્લોકમાં કહે છે, ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની બનેલી મારી આ દેવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે. ડેફિનેટલી બહુ ડિફિકલ્ટ છે. જે પ્રમાણે 6થા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે એડમિટ કરે છે કે હા, મન બહુ ચંચળ છે અને એને વશમાં રાખવું બહુ ડિફિકલ્ટ છે, પણ સાથે સાથે એના ઉપાય બી આપણને બતાવે છે. ક્યાં 3 ઉપાય બતાવે છે આપણને? કોણ કહેશે મને, જે આપણે ગઈકાલના અધ્યાયમાં કવર કર્યા? મનને કેવી રીતે આપણે કંટ્રોલમાં રાખવાનું? અભ્યાસ દ્વારા. અભ્યાસ દ્વારા એક ઉપાય. બીજો ઉપાય? 3 ઉપાય બતાવે છે આપણને. યોગ દ્વારા. યોગ દ્વારા તો નહીં. ઓકે, બીજા કોઈ જવાબ? ઓકે, ચાલો જોઈએ. તો સૌ પ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે જ્યાં જ્યાં આપણું મન ભટકતું હોય ત્યાંથી આપણે એને પાછું વાળવાનું છે. એના સંદર્ભમાં આપણે 2-3 એક્ઝામ્પલ બી લીધા હતા. એટલે કે પેલો આપણને ઉપાય બતાવે છે કે આપણે મનને આપણે પાછું વાળવાનું છે જ્યાં જ્યાં ભટકતું હોય અથવા જે જગ્યાએ આકર્ષિત થતું હોય. અને બીજો ઉપાય છે ડેફિનેટલી અક્ષય પ્રભુજીએ કીધું, અભ્યાસ દ્વારા, એટલે કે પ્રેક્ટિસ દ્વારા. અને ત્રીજો ઉપાય ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે વૈરાગ્ય દ્વારા. એટલે કે જ્યાં સુધી આપણે વૈરાગ્ય ન કેળવીએ ત્યાં સુધી આપણે મનને આપણે કાબુમાં રાખી શકતા નથી. તો એવી જ રીતે અહીંયા પણ જે આ ત્રિગુણી માયા જે છે એને પણ ઓળંગવી બહુ ડિફિકલ્ટ છે, આપણે બહુ દુષ્કર છે, પણ એનો પણ આપણને ઉપાય બતાવે છે. પરંતુ જેવો મને શરણાગત થઈ જાય છે તેઓ તેને સરળતાથી પાર કરી જાય છે. એટલે આ ત્રિગુણી માયાને ઓળંગવાનો એકમાત્ર ઉપાય છે, એક જ છે, અને એ ભગવાનની શરણાગતિ લેવાની. હવે સુકામી ભગવાનની શરણાગતિ લેવાથી આપણે ત્રિગુણી માયાને આપણે પાર કરી શકીએ છીએ એ આપણે 14મા અધ્યાયમાં સરસ રીતે આપણે ડિટેલમાં સમજશું. અહીંયા આપણે એની પહેલા એ જાણશું કે જે કોણ લોકો ભગવાનની શરણાગતિ લે છે ને કોણ લોકો ભગવાનની શરણાગતિ લેતા નથી. તો પછી આના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ 15મા શ્લોકમાં પહેલા આપણને જણાવે છે કે જે લોકો ભગવાનની શરણાગતિ લેતા નથી એના વિશે, કે જે મનુષ્ય તદ્દન મૂર્ખ છે. મૂર્ખ એટલે કે શું? જેને આ બધું કોઈ જ્ઞાન હોતું નથી, મેળવવાની કોશિશ બી કરતા નથી, અને ક્યારેય પ્રાપ્ત કરવાનો પોતે અભ્યાસ બી કર્યો નથી, જેવો મનુષ્યમાં અધમ છે. એટલે કે આપણે એકદમ નીચલામાં નીચલી જાતિને બધા મનુષ્યમાં જે હોય ને એ રીતે આપણે એને અધમ કહી શકીએ. જે આજની તારીખમાં આપણે જોઈ શકીએ છીએ. ફોર એક્ઝામ્પલ આપણે લઈએ જેમ કે આદિવાસી લોકો, અને એ લોકો બધા જે હોય છે આપણે કહી શકીએ કે એ લોકોને એવા કોઈ રસ્તા બી નથી હોતા કે આ બધું જ્ઞાન મેળવી શકે અને આવી રીતે જ્ઞાન મેળવીને પોતાની ઉચ્ચતર તરફ આપણને પ્રગતિ કરી શકે. તો આ બધા આપણે કહી શકીએ જેઓ મનુષ્યમાં અધમ છે. અથવા તો જે બધા બહુ દુરાચારી અને બહુ દુષ્ટ લોકો હોય છે એને પણ આપણે આ કેટેગરીમાં મૂકી શકીએ. જેમનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે, ત્રીજી કેટેગરી.
એટલે કે ડેફિનેટલી ક્યારેક ક્યારેક થોડું ઘણું આ જ્ઞાન મેળવવું હોય અને પ્રયાસ બી કર્યો આગળ વધવામાં, પણ ફરીથી પાછા ત્રિગુણી માયામાં, મોહ માયામાં પોતે આકર્ષિત થયા હોય અને એમાં આકર્ષિત થઈને પછી બાકી જે પોતે જ્ઞાન મેળવેલું હોય એ પણ આસ્તે આસ્તે લુપ્ત થઈ જાય, ભૂલી જાય, પોતે એને આચરણ કરવાનું બી ક્યારેય વિચારે નહીં. એટલે કે આવી રીતેનું જ્ઞાન હરાઈ ગયું હોય. અને જેવો અસુરોની નાસ્તિક પ્રકૃતિ ધરાવનારા છે, એટલે કે એકદમ આપણે કહે ને બે ટાઈપના માણસો છે, જે આપણને ભગવાન શ્રી કૃષ્ણ 16મા અધ્યાયમાં દૈવાસુર વિભાગ યુગમાં આપણને સરસ રીતે જણાવશે કે જે અસુર લોકો હોય છે એ લોકોની વિચાર કરવાની પ્રક્રિયા કેવી હોય છે, કામ કરવાની પ્રક્રિયા કેવી હોય છે, અને એ લોકો શું શું વિચારીને અલગ અલગ ટાઈપના નેગેટિવ કર્મોમાં પોતે પ્રવૃત્ત થાય છે અને એવી રીતે પોતે કેવી અધોગતિ તરફ પોતાને લઈ જાય છે. એટલે કે આવા જે ચોથા લોકોના કેટેગરી, એટલે કે અસુર લોકો ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા વર્ણવે છે. તો આ રીતે કહે છે કે એવા દુષ્ટો, એટલે કે 4 કેટેગરી આપણને અહીંયા વર્ણવી અને એ રીતે કહે છે કે મારું શરણ ગ્રહણ કરતા નથી. હવે આપણને ભગવાન શ્રી કૃષ્ણ સમજાવશે કે કેવા 4 લોકો ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ લે છે. તો હે પરશ્રેષ્ઠ, 4 પ્રકારના પુણ્યશાળી મનુષ્ય, એટલે કે સૌપ્રથમ જ પહેલા આ મનુષ્યને કહી દે છે કે જે લોકો ભગવાનની શરણાગતિ લે છે એ પુણ્યશાળી છે. ભલે એનો પાછળનું ઇન્ટેન્શન શું હોય છે, એનો ઉદ્દેશ શું હોય છે, પર્પઝ શું હોય છે, વોટ એવર ઇટ મે બી, પણ એટલીસ્ટ ભગવાનની શરણાગતિ તો લે છે. તો ડેફિનેટલી કંઈક ને કંઈક એવા પુણ્ય કર્મ કર્યા હોય ત્યારે જઈને આપણે ભગવાનની શરણે જવાનો પ્રયાસ કરીએ શકીએ છીએ અને ભગવાનની ભક્તિમાં પરોવાઈ શકીએ છીએ. તો એ કેવા 4 પ્રકારના પુણ્યશાળી લોકો છે માટે કહે છે ભગવાન શ્રી કૃષ્ણ, જે મારી ભક્તિમય સેવા કરે છે. પહેલા તો દુઃખી. ડેફિનેટલી આ તો બહુ સિમ્પલ કેટેગરી આપણને સમજાવી છે. આપણને પ્રોબ્લેમ આવે, ડિફિકલ્ટી આવે, જ્યારે તકલીફ આવે ત્યારે આપણે પહેલા ભગવાનને યાદ કરીએ છીએ અને ભગવાનને એક ભલે કમ્પ્લેનિંગ મોડમાં, ભગવાન મારી સાથે જ કેમ આમ થયું, મેં તો બધાનું સારું કર્યું છે તો પણ મારી યારે આમ કેમ થયું. તકલીફમાં હોઈએ છીએ, ભગવાનને તો યાદ કરીએ છીએ એટલીસ્ટ. ભલે જઈને ત્યાં આપણે કમ્પ્લેન બી કરીએ, આપણા દુખણા રોઈએ ને બધું કરીએ, પણ યાદ તો કર્યા, ભગવાનને શરણે તો જાય છે આપણે. બીજા કેટેગરી અર્થાર્થી, એટલે કે શું, કંઈક ને કંઈક ફળ મેળવવાની આશા માટે, કંઈક ને કંઈક પોતાના સકામ અથવા ઇન્દ્રિય તૃપ્તિ માટેના ફળો મેળવવા માટે ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ લે છે અથવા ભગવાન શ્રી કૃષ્ણ પાસે એક ટાઈપનું આપણે કહી શકીએ કે ભિખારી તરીકે બનીને જાય છે કે ભગવાન મને આ. અને એ રીતે કરવામાં ક્યારેક ક્યારેક ભગવાનને આપણે એ પોતે કહીએ ને, ભગવાનને પણ લાલચ આપે છે કે હે ભગવાન, મારી આ મનોકામના પૂર્ણ કરી દે, મારો આટલું સેલ થઈ જાય, આ પ્રોફિટ થઈ જાય, આમ નોકરી મળી જાય, આ ચીજ મળી જાય, આ પાત્ર મળી જાય, તો હું આટલા નાળિયેર ધરાવીશ કે આમ કરીશ. એટલે આવી ટાઈપની ભગવાન શ્રી કૃષ્ણને પણ આપણે લાંચ આપે છે. એટલે કે ડેફિનેટલી જાય તો છે, પણ ભલે પોતે કંઈક ને કંઈક ફળ મેળવવા માટે. પછી ત્રીજી કેટેગરી કે છે જિજ્ઞાસુ, એટલે કે ક્યુરિયોસિટી, એટલે કે એના મનમાં ઈચ્છા થાય છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણે પહેલા 3 શ્લોકમાં આ જ્ઞાનનું કેટલું મહત્વ જણાવ્યું કે જેથી કરીને આપણને ક્યુરિયોસિટી થાય, અરે આટલું સરસ જ્ઞાન મેળવવાનું છે મારે, આવી રીતે આટલો સક્સેસ ઓછો રેશિયો છે ને બધું, ચાલે હું પણ ટ્રાય કરું. એટલે કે હવે આપણે ક્યુરિયસ બનીએ છીએ અને એ રીતે આપણે ભગવાન વિશે જ્ઞાન મેળવવાની કોશિશ કરીએ છીએ. અને એ જ્ઞાન મેળવવામાં આપણે આસ્તે આસ્તે ઓર જો આપણે ઉતરતા જઈએ તો આપણા મનમાં અલગ અલગ બીજી બધી ઓર જિજ્ઞાસા આવે છે. હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, એમની સાથે મારો સંબંધ શું છે, એમણે આ બધું સર્જન કેવી રીતે કરેલું છે, હું એમની સાથે કેવી રીતે સંકળાયેલો છું, મારા જીવનનું લક્ષ્ય શું છે, એ લક્ષ્ય કેવી રીતે પ્રાપ્ત કરવું. આવા બધા જ્યારે સવાલો આવે ત્યારે આપણે કહી શકીએ ભગવાનની સાચી શરણાગતિ માટે પ્રયાસ કરે છે અને સાચું એવું જ્ઞાન મેળવવા માટે પોતે ઉત્સુક છે અને એવી રીતે ભગવાનની ભક્તિ માટે પોતે પ્રવૃત્ત થવા માંગે છે. અને પછી આવી રીતે જ્યારે પોતે જ્ઞાનમાં આગળ વધે, અને એટલે કે ચોથી કેટેગરી કે છે, અને જે પરમ સત્યના જ્ઞાનની શોધમાં છે તે, એટલે કે આ સંપૂર્ણ પોતાની ઉત્સુકતા અને પોતાની જાગૃતતાના હિસાબે પોતે માની આ બધું જ્ઞાન મેળવી લીધું. હવે જ્ઞાન મેળવી લીધું પછી હવે એના જીવનનું એકમાત્ર લક્ષ્ય હોય છે, મારે હવે ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરવા જ છે, બસ એના સિવાય મારું જીવનમાં કોઈ લક્ષ્ય નથી. અને આવી રીતે જ્યારે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થાય છે ત્યારે એને સરસ રીતે ભગવાન બી પ્રાપ્ત થાય છે. એટલા જ માટે કહે છે સ્ટાર્ટિંગમાં, ભાગ્યે જ કોક એવો વિરલો હોય છે જે આ પરમ સિદ્ધિને સંપૂર્ણ રીતે પ્રાપ્ત કરી શકે છે. કારણ કે એવું જરૂરી નથી કે આપણે પ્રયાસ કરીએ ત્યારે પણ આપણે આગળ ને આગળ જ વધતા રહીએ. ઘણી વાર આપણે વિચલિત બી થઈએ છીએ. જેમ આપણે 6થા અધ્યાયમાં બી જાણ્યું, અર્જુન પ્રશ્ન પૂછે છે કે જે આવી રીતે યોગમાં પ્રવૃત્ત થયેલો હોય અને ક્યારેક ફરીથી પાછા મોહ માયામાં આકર્ષણમાં ફસાઈને વિચલિત થાય તો એની દશા શું થાય. તો ડેફિનેટલી જે જિજ્ઞાસુ હોય એ પણ આવી રીતે જ્યારે પોતાનું જીવન એકમાત્ર લક્ષ્ય બનાવે છે ત્યારે જ એની ભગવાનની પ્રાપ્તિ તરફ આગળ વધી શકે છે.
નહીં તો એ પણ આસ્તે આસ્તે પછી ક્યારેક ક્યારેક વિચલિત થઈ શકે છે. હવે આપણે જોઈએ એક પિક્ચર રૂપમાં કે આ જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જે 4 કેટેગરી વર્ણવી એ આમાં 4 કેવી રીતે આપણે બંધ બેસે છે આપણે જાણીએ. જેમ કે આ પહેલી જે છે આપણે આ એક ગજેન્દ્ર મહારાજ છે, આપણે એની સ્ટોરી પછી લેશું, પણ અત્યારે ભગવાન શ્રી કૃષ્ણને કેવી રીતે યાદ કરે છે? આ બધાને અનમ્યુટ કરીને બી બોલી શકો છો. કમળ આ પુષ્પ કઈ અર્પણ કરીને. હા, એટલે આ કઈ કેટેગરીમાં આવે? જે 4 કેટેગરી કીધી આપણને, દુઃખી, અર્થાર્થી, જિજ્ઞાસુ અને જ્ઞાની. આ શું કામે ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરે છે? દુઃખી ત્યારે દુઃખી. બરોબર, ધન્યવાદ અક્ષય પ્રભુજી. કારણ કે ત્યારે તકલીફમાં હતા, એમનો પગ મગરના મોઢામાં આવી ગયો હતો ને એમાંથી પોતે બચવા માંગતા હતા, એટલે ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરે છે. પછી આમાં જે છે આમાં કોણ છે અને કોને યાદ કરે છે અને ક્યારે યાદ કરે છે એવી કેવું સાથે? હરે કૃષ્ણ. અને તેની ભગવાન શ્રી કૃષ્ણની એને જરૂર હતી, એટલે દુઃખી હોય ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરતા હતા. બરોબર, એટલે આ દ્રૌપદીજી છે, જ્યારે એમનું ચિરહરણ કરવાની કોશિશ કરવામાં આવે છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરે છે, એટલે કે પોતે અર્થાર્થી હતા, એટલે કે દુઃખી હતા એ માટે ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરે છે. પછી આ કેટેગરી શેની છે આપણે? કોણ કહેશે મને? આ છે વ્યાસ. સુખદેવ ગોસ્વામી. બરોબર, આ વ્યાસ મુનિ છે અને આ એમના પત્ની છે અને એમના ગર્ભમાં આપણે તોતાના રૂપે એટલે કે પોપટના રૂપે સુખદેવ ગોસ્વામી હતા. અને એ જે આપણે કહે ને કે પોપટ બી દિવ્ય પોપટ હતો અને એ કોઈક કારણસર આપણે વ્યાસ મુનિના પત્નીના ગર્ભમાં પ્રવેશ કરે છે અને ઘણા વર્ષો સુધી ઘરમાં રહે છે અને બહાર નથી આવતા. શું કામે બહાર નથી આવતા? કારણ કે એને સંપૂર્ણ જ્ઞાન હોય છે કે જો બહાર આવીશ તો ત્રિગુણી માયામાં ફસાઈ જઈશ અને ફરીથી મારે પાછું આવી રીતે આમાં ચક્કરમાં ફસાવો પડશે, એટલે પોતે બહાર નથી આવતા. અને ત્યારે પછી ઘણા વર્ષોની એમાં ગર્ભમાં રહીએ છે અને ત્યારે પછી ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થાય છે અને એને કહે છે કે ભાઈ ના, તમે બહાર આવો, તમને આ ત્રિગુણી માયા ટચ નહીં કરી શકે. અને ત્યારે પછી સુખદેવ ગોસ્વામી બહાર આવે છે. અને અહીંયા કોણ છે આપણે? પરીક્ષિત મહારાજ. ધન્યવાદ. આ પરીક્ષિત મહારાજ જે છે, આ જ સુખદેવ ગોસ્વામી હતા. એ સુખદેવ ગોસ્વામી આપણે પરીક્ષિત મહારાજને જ્ઞાન આપે છે. જ્યારે એમને થઈ જાય છે કે ભાઈ મારી પાસે 7 દિવસ છે, તક્ષક નામનો નાગ એમને ડંખે છે અને એ પ્રમાણે એને 7 દિવસનો સમય મળે છે કે 7 દિવસે અંતે તક્ષક નામનો નાગ આવશે અને તને ડંખ આપશે અને એ રીતે તારું મૃત્યુ થશે. તો એ 7 દિવસમાં પોતે જિજ્ઞાસુ બને છે કે ના, મારે આ 7 દિવસ સરસ રીતે યુઝ કરવા છે, ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ કરવી છે. અને એવી રીતે સુખદેવ ગોસ્વામી પાસેથી પોતે જ્ઞાન મેળવે છે અને જ્ઞાન મેળવીને પોતે મોક્ષ અને મુક્તિ મળે છે. અને આ કોણ છે આપણે? ધ્રુવ મહારાજ. ધન્યવાદ. આ છે ધ્રુવ મહારાજ. તો આ પણ પેલા અર્થાર્થીના હિસાબે ગયા હતા કે ભાઈ એને રાજ્ય મેળવવું હતું એના પિતાના જેવું. એટલે કે આવી રીતે અર્થાર્થીના હિસાબે જાય છે. પણ જ્યારે ભગવાનને આવી તપસ્યા કરે છે, 6 મહિનાની કઠોર તપસ્યા કરે છે અને ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થઈને એમને દર્શન આપે છે, ત્યારે પૂર્ણ જ્ઞાનીમાં કન્વર્ટ થઈ જાય છે અને એ કહે છે કે ના ભાઈ, હવે આપ મને મળી ગયા ત્યારે હવે મારે બીજું કઈ જોતું નથી અને મને કોઈ રાજ્યની ને એની પણ લાલસા છે નહીં. પણ ભગવાન શ્રી કૃષ્ણ તો કૃપાળુ છે, એમના ઉપર દયા કરે છે અને એમને ધ્રુવ લોક આપે છે કે જે ઘણું રાજ્યથી પણ વધારે હોય છે. અને અહીંયા કોણ છે આપણે? રામ ને સુગ્રીવ. રામ અને સુગ્રીવ. એટલે કે અહીંયા સુગ્રીવ જે છે એ પણ આપણે કહી શકીએ અર્થાર્થી, એટલે કે પોતાને રાજ્ય મેળવવું તો એના સંદર્ભ માટે રામ ભગવાનની પાસે જાય છે, સહાય માગે છે અને એવી રીતે પોતે બાલીને હરાવીને પોતે રાજ્ય પ્રાપ્ત કરે છે. એટલે કે અર્થાર્થીના હિસાબે ભગવાન શ્રી રામ પાસે જાય છે. અને અહીંયા કોણ છે? આ બધા ઋષિ મુનિઓને બધા આ જે છે આપણે નૈમિષારણ્યમાં બધા જે છે બધા કહી શકીએ આપણે જિજ્ઞાસુ કેટેગરીમાં છે. ત્યારે સુતદેવ ગોસ્વામી આ બધાને આપણને બોધપાઠ આપે છે, શ્રીમદ ભાગવતમનું જ્ઞાન આપે છે. કારણ કે એ લોકો પોતાની ઈચ્છા પ્રગટાવે છે કે અમને આ બધા જ્ઞાનની ઈચ્છા છે, અમે ઉત્સુક છીએ, જણાવો. તેથી અમને આ રીતે આપ પોતે બતાવો. તો આ બધા જિજ્ઞાસુ કેટેગરીમાં આવે છે આપણે. તો આ રીતે જોયું આપણે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 17મા અધ્યાયમાં કહે છે કે આ જે 4 કેટેગરી જે છે એમાંનો જે પૂર્ણ જ્ઞાની છે, એટલે કે જેને આ બધું જ્ઞાન મળેલું છે અને શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહે છે. ડેફિનેટલી જ્ઞાન મળી જાય પછી તો ભગવાનની ભક્તિમાં તલ્લીન થવાનું જ છે, તે સર્વશ્રેષ્ઠ છે.
કારણ કે હું તેને અત્યંત પ્રિય છું અને તે મને અત્યંત પ્રિય છે. એટલે કે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે બંને તરફનો પ્રેમ જે છે આપણે એક સરખો છે. ભગવાનને પણ આવા ભક્તો પ્રિય હોય છે અને ભક્તોને માટે પણ આવી રીતે ભગવાનની પ્રાપ્તિ સિવાય બીજું કોઈ લક્ષ્ય હોતું નથી અને પણ ભગવાનને ઓર સરસ ને સરસ મજાની પોતાની ભગવાનની સેવા અને ભક્તિમાં પ્રવૃત્ત થઈ જાય છે. પછી હવે 19મા શ્લોકમાં કહે છે ભગવાન શ્રી કૃષ્ણ કે અનેક જન્માંતરો પછી જે મનુષ્યને ખરેખર જ્ઞાન થાય છે. એટલે આ ભગવાન શ્રી કૃષ્ણ વિશેનું જે બધું દિવ્ય જ્ઞાન છે, જે આધ્યાત્મિક જ્ઞાન છે, જરૂરી નથી આપણને એક જન્મમાં જ બધું મળી જાય, સંપૂર્ણ રીતે મળી જાય. હોઈ શકે આપણે ઘણા જન્માંતર લેવા પડે. અને તે મને સર્વ કારણોના કારણ જાણી મારી શરણે આવે છે. એટલે કે બધા કારણોની કારણનું જે આપણે કોઝ બિહાઇન્ડ જોઈએ આપણે, તો મૂળ સોર્સ રૂપે ભગવાન શ્રી કૃષ્ણને જ્યારે આપણે સમજી લઈએ અને એવી રીતે સમજીને પછી જ્યારે આપણે શરણે જઈએ તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આવો મહાત્મા અતિ દુર્લભ હોય છે. એટલા જ માટે તો સ્ટાર્ટિંગમાં કીધું હતું કે ભાગ્યે જ કોઈક એવો વિરલો મને પ્રાપ્ત કરી શકે છે અને એ પણ જે હોય છે અનેક જન્માંતરના પ્રયાસો પછી એ ભગવાન શ્રી કૃષ્ણને આવી રીતે પ્રાપ્ત કરી શકે છે. તો આમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે બધું એમના આધારે છે અને બધું એમના કારણોના કારણ તરીકે ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. પછી હવે આપણને 28મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે મનુષ્ય પૂર્વ જન્મના તથા આ જન્મના પુણ્ય કર્મો કર્યા છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને એલિજિબિલિટી કન્ડિશન બતાવે છે કે આવો દુર્લભ ભક્ત અથવા આવી શુદ્ધ ભક્તિ ક્યારે આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. તો એના સંદર્ભમાં એ પ્રમાણે કહે છે કે ડેફિનેટલી આપણા પૂર્વ જન્મના પણ પુણ્ય કર્મો હોય અને સાથે સાથે આ જન્મના બી આપણા પુણ્ય કર્મો સંચિત થયેલા હોય, ભેગા થયેલા હોય, એકોમ્યુલેટ થયેલા હોય અને જેમના પાપ કર્મો સમૂળગા નષ્ટ થયા છે. એટલે કે જેમ જેમ આપણા પુણ્ય કર્મોનો સરવાળો થાય અને ગુણાકાર થાય એવી રીતે આપણા પાપ કર્મો બી આસ્તે આસ્તે આ જન્મના અને આગલા જન્મના બી એની બાદબાકી થાય અને ભાગાકાર થાય એવી રીતે સંપૂર્ણ રીતે નાશ પામે તેવો મોહના દ્વંદ્વોથી મુક્ત થઈ જાય છે. એટલે કે પછી શેનો મોહ તો કે ભૌતિક દુનિયાના બધા જે દ્વંદ્વો હોય છે, આમ કરું તેમ કરું, આમ કરું ન કરું, આ કરું તો શું થશે, ઓલું કરું તો શું થશે, આવી બધી જે ડ્યુઆલિટી હોય છે, બધા જે દ્વંદ્વો હોય છે એના મનમાં એ બધાથી પોતે મુક્ત થઈ જાય છે. સાથે સાથે મોહ માયાથી પણ પોતે મુક્ત થઈ જાય છે અને પછી કરે છે શું તો કે મારી સેવામાં દ્રઢ નિશ્ચયપૂર્વક પરોવાઈ જાય છે. એટલે કે પછી ભગવાનની ભક્તિ, ભગવાનની સેવા અને ભગવાનને પ્રાપ્ત કરવાનું એકમાત્ર લક્ષ્યના જીવનમાં બાકી રહે છે અને આ રીતે જ્યારે થાય છે ત્યારે પછી એમને ભગવાનની પ્રાપ્તિ થઈ શકે છે. એટલા માટે પછી હવે 30મા શ્લોકમાં, છેલ્લા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે જે મનુષ્યો મને પરમેશ્વરને મારી પૂર્ણ ચેતનામાં રહીને મને જગતનો, દેવોનો તથા યજ્ઞની સર્વ પદ્ધતિઓનો નિયામક જાણે છે. બધા દેવી દેવતાઓ પણ એમના નિયંત્રણ હેઠળ છે. બધા આખું જગત, બ્રહ્માંડ, સૃષ્ટિ જે કાંઈ પણ છે એમના થકી જ બધું જે છે અને જેટલા બી આપણે યજ્ઞ ને બધું કરીએ છીએ એ બધાના આપણે નિયંત્રણ કરતા પણ એ પોતે જ છે. આપણે આ રીતે સર્વ રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણને સર્વોપરી તરીકે જાણી લઈએ છીએ. તેઓ પોતાના મૃત્યુ સમયે પણ મને ભગવાન તરીકે જાણી અને સમજી શકે છે. એટલે કે માની લો આપણે આવા જન્માંતર સુધી આપણને એવા પ્રયાસો કરવા પડે, જ્ઞાન મેળવવું પડે, આપણે બધા મોહ માયાથી આપણે રહિત થવું પડે, તો આપણે ડેફિનેટલી આ બધું બહુ ડિફિકલ્ટ છે. તો અહીંયા એક આપણને શોર્ટકટ બતાવે છે ભગવાન શ્રી કૃષ્ણ કે મૃત્યુ સમયે પણ જો આ બધું એનામાં જ્ઞાન આવી જાય ને અને એક સરસ રીતે જો મને એ રીતે યાદ કરે ને અને મને જાણી જાય તો પણ એ ડેફિનેટલી મને સમજી શકે છે. એટલે કે હવે આ શોર્ટકટ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને જે બતાવે છે કે આખી જિંદગી માની લો આપણે જે કાંઈ પણ કર્યું, આપણને સમજણ પડી ન પડી, જ્ઞાન મળ્યું ન મળ્યું, આપણે એવા સારા કર્મો પ્રવૃત્ત થયા કે ન થયા, પણ અંતકાળે આપણા મૃત્યુ સમયે પણ જો આ બધી ચીજો આપણે જાણી લઈએ, સમજી લઈએ અને એવી રીતે આપણામાં જ્ઞાન સ્ફુરિત થઈ જાય તો ડેફિનેટલી એ પણ આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ. હવે એ કેવી રીતે પ્રાપ્ત કરી શકીએ છીએ આના સંદર્ભમાં હવે અર્જુનના 8 પ્રશ્નો ઉભા થશે કે જેના ઉપરથી આપણે કાલે 8મો અધ્યાય લેશું, અક્ષર બ્રહ્મયોગ. એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવશે એના 8 પ્રશ્નમાંથી એક પ્રશ્નનો સવાલ હતો અર્જુનનો કે અંતકાળે આપણે કેવી રીતે યાદ કરી શકીએ અને જો અંતકાળે એવી રીતે યાદ કરે તો કેવી રીતે આપણે પ્રાપ્ત થઈ શકે. તો એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને આખી ચીજ સમજાવશે કે અંતકાળે પણ આપણે કેવી રીતે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ, જાણી શકીએ છીએ, સમજી શકીએ છીએ. તો આપણે કાલે જે 8મો અધ્યાય લેશું એ આપણે શોર્ટકટ જાણવાની કોશિશ કરશું અને પોતે એ પણ જાણશું આપણે કે શોર્ટકટ જે ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે એ કેટલો પ્રેક્ટિકલ છે.
અને એ શોર્ટકટ અપનાવવા માટે બી આપણે આખી જિંદગી શું કરવું પડે છે એ પણ આપણે સમજશું કાલે આવતા 8મા અધ્યાયમાં. તો આ રીતે આપણો અહીંયા 7મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય વચ્ચ પતિતાનાં પાવનભ્યો વૈષ્ણવભ્યો નમઃ નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. ચાલો, આપણી પાસે સમય બી છે, કોઈ પ્રશ્ન હોય તો હવે લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ પ્રભુજી, 3 લેવલ આપ લો છો? હા માતાજી, 3rd લેવલ હું લઉં છું. હા, તો એની લિંક મોકલાવશો? માતાજી, લેવલ 3 માં અત્યારે હવે ખાલી આ જે 2 ક્લાસ જ બાકી રહ્યા છે. એટલે કે આવતા અચ્છા. શનિવારે એક ક્લાસ છે ને એના પછીના શનિવારે એક ક્લાસ છે. પછી લેવલ 3 બેચ કમ્પ્લીટ થાય છે અને પછી નવો બેચ શરૂ થશે. ક્યારે શરૂ થશે? તો નવો બેચ લગભગ મારા ખ્યાલથી તો જાન્યુઆરીમાં શરૂ થવો જોઈએ, કારણ કે ડિસેમ્બરમાં આપણે આ બેચ અત્યારે ચાલે છે કમ્પ્લીટ થશે. બરોબર, જાન્યુઆરી. હા. ધન્યવાદ પ્રભુજી. અને હરે માતાજી, કૃષ્ણ. ગ્રુપમાં બનેલા રહેજો, ડેફિનેટલી આપની ઇન્ફોર્મેશન ને બધી મળી જશે 3rd હા. લેવલની બી. હું જોડાયેલ રહું છું. ઓકે, સરસ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કોઈ પ્રશ્ન? મહેશ પ્રભુજી, આપનો પ્રશ્ન કોઈ? કંચન માતાજી, આપને કોઈ પ્રશ્ન? હરે કૃષ્ણ ચંદ્ર પ્રભુજી. હરે કૃષ્ણ રાજેન્દ્ર પ્રભુજી. પ્રભુજી, મારી ડિવાઇસમાં થોડો પ્રોબ્લેમ થયો છે એટલે હું ડિસ્કનેક્ટ થઈ ગયો છું. ઓ અચ્છા અચ્છા. આઈપેડ કનેક્ટ કર્યું હતું પણ એમાં વાઈફાઈ કનેક્ટ નથી થતું બરોબર. ઓ અચ્છા. મારા વાઈફ સાથે શેર કરું સ્ક્રીન. ઓકે ઓકે. તો પ્રશ્ન આપનો? પ્રશ્ન છે પ્રભુ કે આકાશમાં હું શબ્દ છું એ બરોબર સમજાયું નહીં. આકાશમાં શબ્દ એટલે કે જે આકાશ છે ને એક મીડિયમ તરીકે યુઝ થાય છે. આપણે ધ્વનિને જ્યારે અથવા અવાજને જો પાસ કરવો હોય તો એક મીડિયમ જોવે. વગર મીડિયમે આપણે અવાજ છે ને પાસ ન થઈ શકે. તો એ જે આકાશ જે છે ને એ મીડિયમ તરીકે આપણને પર્પઝ સર્વ કરે છે. અગર જો આકાશ ન હોય, મીડિયમ ન હોય, તો આપણે ડેફિનેટલી આપણે જે અત્યારે સાંભળી શકીએ છીએ અવાજના આવી જે તરંગો હોય છે એમાંથી પાસ થયા વગર આપણને સંભળાય નહીં એવી રીતે. એટલે કે એ રીતે આપણે આકાશનું શબ્દનું વર્ણન થયેલું છે. બરોબર. ઓકે, ચાલો, કોઈને કોઈ પ્રશ્ન ન હોય તો કાલે ફરીથી મળશું. આપણે કાલે 8મો અધ્યાય લેશું, અક્ષય બ્રહ્મયોગ. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ.